नमस्कार विद्यार्थी मित्रों, मारी YouTube चैनल विद्यादीप में आप सबनो हार्दिक स्वागत छे। मित्रों, आजना वीडियो नी अंदर आपणे धोरण 10मो विषय छे संस्कृत, तेमा प्रथम सत्रनो पाठ चोथो जनार्दनस्य पश्चिमः संदेशः। आ पाठना स्वाध्यायनुं संपूर्ण सोल्यूशन आजे आपणे आ वीडियो नी अंदर मेळवीशुं। विद्यार्थी मित्रों, जो तमे मारी चेनल मां नवा होय तो मारी चेनल ने जरूरथी सब्सक्राइब करो, वीडियो लाइक करो, शेयर करो अने बेल नोटिफिकेशन आइकॉन ऑन करो, जेथी आगळना दरेक नवा वीडियो नी नोटिफिकेशन तमारा मोबाइल नी स्क्रीन पर मळी शके। तो चालो विद्यार्थी मित्रों, शुरू करिए। धोरण 10मो विषय छे संस्कृत, तेमा पाठ चोथो जनार्दनस्य पश्चिमः संदेशः। स्वाध्याय तेनो पेलो प्रश्न छे, अधोलिखितेभ्यः विकल्पेभ्यः समुचितं उत्तरं चुनित। पेलो प्रश्न, यदुकुल प्रवालः कह, तो तेना जवाब मां आवशे ऑप्शन ग, अभिमन्युः। बीजो प्रश्न छे, अभिमन्युः कस्य पुत्र आसीत्, तो जवाब मां ऑप्शन आवशे ग, अर्जुनस्य। त्रीजो प्रश्न, अभिमन्युः मातुलः कह, तो जवाब मां आवशे ऑप्शन ग, जनार्दनः। चौथो प्रश्न, शांतं पापम इति कह वदति, तो जवाब मां आवशे ऑप्शन क, घटोत्कचः। पांचमो प्रश्न, वयम दूतघातकः न इदं वाक्येन इदं वाक्यं केन कथितम्, तो जवाब मां आवशे ऑप्शन क, दुर्योधनेन। छठो प्रश्न, चक्रायुद्धः कः, तो जवाब मां आवशे ऑप्शन क, जनार्दनः। त्यार पछी सातमो, भवन्तः खाली जग्या अपि क्रूरतराः, तो खाली जग्या मां आवशे ऑप्शन ग, राक्षसेभ्यः। आठमो प्रश्न, कृतांतः शब्दस्य कः अर्थ, तो तेनो अर्थ थसे यमराजः। त्यार पछी प्रश्न नंबर 2, एक वाक्येन संस्कृत भाषायां उत्तरं लिखित। पेलो प्रश्न छे, घटोत्कचः कस्य संदेशं नयति, तो जवाब मां आवशे, घटोत्कचः जनार्दनस्य संदेशं नयति। बीजो प्रश्न, अभिमन्युः कं द्रष्टुं स्वर्गम अभिगतः, जवाब अभिमन्युः पितामहं द्रष्टुं स्वर्गम अभिगतः। त्रीजो प्रश्न छे, कुत्र सुप्तान भ्रातुन निशाचराः न दहन्ति, जवाब चतुग्रहे सुप्तान भ्रातुन निशाचराः न दहन्ति। चौथो प्रश्न छे, घटोत्कचः कस्य वचनात् दूतः भवति, जवाब घटोत्कचः जनार्दनस्य वचनात् दूतः भवति। त्यार पछी प्रश्न नंबर 3, अधोलिखितानां कृतज्ञ। त्रीजो प्रश्न, अधोलिखितां कृतज्ञतां नाम प्रश्कारं लिखत। विद्यार्थी मित्रों, अहीं जे शब्दों आपेला छे तेना आपणे कृदंतना प्रकार ओळखी अने लखवाना छे। पेलू छे श्रोतव्यः, तो विद्यर्थक कृदंतम थशे। बीजो शब्द परित्यज्य, तो संबंधक भूतकृदंतम थशे। त्रीजो अभिगतः, तो कर्तरी भूतकृदंतम। उपश्रुत्य, तो संबंधक भूतकृदंतम थशे। द्रष्टुम, तो हेत्वर्थ भूतकृदंतम। अने कांक्षितम, तो कर्मणि भूतकृदंतम थशे। त्यार पछी प्रश्न नंबर 4 छे, संधि विच्छेदम कुरु, तही संधि छोड़वानी छे। पेलो घटोत्कचो हम, तो घटोत्कचः वत्ता अहम्। बीजो शकुनी रेशः, तो शकुनी वत्ता एषः। दूतोहम अस्मि, तो दूतः वत्ता अहम् वत्ता अस्मि थसे। दूत इति, तो तेनी संधि छोड़िए, तो दूतः वत्ता इति। प्रश्न नंबर 5, समास प्रकारम लिखतः। अहीं आपणे समास ओळखी अने ते लखवाना छे। पेलू छे कुरुकुल प्रदीपः, तो षष्ठी तत्पुरुष समास थसे। चक्रायुद्धः, तो बहुव्रीही समास थसे। पुत्र शोक समुत्थितः, तो षष्ठी तत्पुरुष समास थसे। चौथु धृतराष्ट्र, तो बहुव्रीही समास थसे। त्यार पछी प्रश्न नंबर 6, रेखांकित पदानां स्थाने प्रकोष्ठात् उचितं पदं चित्वा प्रश्नवाक्यं रचयत्। अहीं लीटी करेला पदों छे तेनी स्थाने आपणे कोष्टकमां जे पद आपेला छे ते योग्य पद आपणे शोधी अने प्रश्नवाक्य बनावानुं छे। पहेलुं वाक्य आपेलुं छे, घटोत्कचः पितामहं अभिवादयति, तो आपणे प्रश्नवाक्य बनावानुं छे। तो अहीं आ लीटी करेलो शब्द छे,
પિતામહમ તેની જગ્યાએ આપણે યોગ્ય પદ લઈ કોષ્ટકમાંથી તો આપણે લેશું કમ અને આ પદનો ઉપયોગ કરી આપણે પ્રશ્ન વાક્ય બનાવીએ તો પ્રશ્ન વાક્ય બનશે ઘટોત્કચઃ કમ અભિવાદયતિ આ પ્રમાણે આપણે પ્રશ્ન વાક્ય બનાવવાના છે બીજું વાક્ય બનશે ત્વમ કિમર્થમ ન આગતઃ ત્રીજું વાક્ય બનશે વયમ કીદૃશાઃ ન ચોથું વાક્ય બનશે કસ્ય પશ્ચિમઃ સંદેશઃ શ્રોતવ્યઃ ત્યાર પછી પ્રશ્ન નંબર 7 ઉદાહરણ અનુસારમ નામરૂપસ્ય પરિચયમ કારયત અંશુ તો પુલિંગમ તૃતીયા બહુવચનમ શકુની તો પુલિંગમ પંચમી ષષ્ઠી એકવચનમ આશા તો સ્ત્રીલિંગ તૃતીયા એકવચનમ પિતામહ પુલિંગ પુલિંગમ દ્વિતીયા એકવચનમ રાક્ષસ તો પુલિંગમ ચતુર્થી કે પંચમી બહુવચનમ ત્યાર પછી પ્રશ્ન નંબર 8 ધાતુ રૂપાણામ પરિચયમ કારયત પેલું છે પ્રવત્તાય તો આત્મનેપદમ આજ્ઞાર્થઃ મધ્યમઃ બહુવચનમ બીજું દહ તો પરસ્મૈપદી વિધ્યર્થઃ અન્યઃ એકવચનમ ત્રીજું છે ભૂ તો પરસ્મૈપદી આજ્ઞાર્થઃ અન્યઃ એકવચનમ ચોથું સમ વત્તા આ વત્તા ચ પરસ્મૈપદી આજ્ઞાર્થઃ મધ્યમઃ એકવચનમ ત્યાર પછી પ્રશ્ન નંબર 9 કોષ્ઠકગત કોષ્ઠગત વાની પ્રયુક્ત વાક્યની રચયત પેલું વાક્ય આપેલું છે ધૃતરાષ્ટ્ર કૌરવના પિતા હતા અહીં આપણને કોષ્ટકમાં જે વાક્ય આપેલું છે તેનો ઉપયોગ કરી અને આપણે આ વાક્યનું સંસ્કૃતમાં વાક્ય બનાવવાનું છે તો વાક્ય બનશે ધૃતરાષ્ટ્ર કૌરવાણા જનકઃ આશિત તેવી જ રીતે બીજું વાક્ય છે ઘટોત્કચ જનાર્દનનો સંદેશો લાવે છે તો આ વાક્ય આપણે લખીએ તો આ પ્રમાણે લખાશે ઘટોત્કચઃ જનાર્દનસ્ય સંદેશમ આનયતિ ત્રીજું વાક્ય અમે દૂતને હણનારા નથી વયમ દૂતઘાતકાઃ ન હ ત્યાર પછી ચોથું વાક્ય ઘટોત્કચ ધૃતરાષ્ટ્રને પ્રણામ કરે છે તો વાક્ય બનશે ઘટોત્કચઃ ધૃતરાષ્ટ્ર પ્રણમતિ ત્યાર પછી પ્રશ્ન નંબર 10 અધો લિખિતાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી આપલ ભાષાયામ લિખત પેલો પ્રશ્ન ઘટોત્કચ શકુનિને શું સલાહ આપે છે તો જવાબમાં આવશે ઘટોત્કચ શકુનિને સલાહ આપતા કહે છે કે હે શકુની તું ઝૂકતાના પૈસા છોડીને બાણથી યુદ્ધ કરવા યોગ્ય થા બીજો પ્રશ્ન ઘટોત્કચ દુર્યોધનને રાક્ષસથી પણ વધારે ક્રૂર શા માટે કહે છે જવાબ દુર્યોધન લાક્ષગૃહમાં સુતેલા પોતાના ભાઈઓને સળગાવી દે છે રાક્ષસો પણ આવું ક્રૂર કૃત્ય ન કરે આ કારણે ઘટોત્કચ દુર્યોધનને રાક્ષસો કરતા વધારે ક્રૂર કહે છે ત્રીજો પ્રશ્ન છે અભિમન્યુનું મૃત્યુ થતા અર્જુને કેટલા વિલાપ વિશે લખો કરેલા વિલાપ વિશે લખો અભિમન્યુનું મૃત્યુ થતા તેના પિતા અર્જુન વિલાપ કરતા કહે છે કે હાય પુત્ર ગુરુકુળના તેજસ્વી દીપક હાય પુત્ર યદુકુળના અંકુર તારી માતાને અને મને છોડીને પિતામહને મળવાની આશાને તું સ્વર્ગે સિધાવ્યો ત્યાર પછી પ્રશ્ન નંબર 11 માતૃભાષાયામ સંક્ષિપ્તમ ટિપ્પણ લિખિત અહીં આપણે ગુજરાતીમાં ઘટોત્કચનું પાત્રાલેખન તેના વિશે થોડી માહિતી લખવાની છે હિડિંબા રાક્ષસી અને ભીમનો પુત્ર ઘટોત્કચ શ્રી કૃષ્ણના દૂત તરીકે ધૃતરાષ્ટ્રની સભામાં આવે છે અહીં ઘટોત્કચના દુર્યોધન અને શકુની સાથે વાતચીત રોચક છે કવિ પાસે રાક્ષસીના પુત્ર ઘટોત્કચના પાત્રનો ઉપયોગ કરીને પ્રેક્ષકોના માનસપટલ ઉપર દુર્યોધનની રાક્ષસી વર્તન પ્રગટ કરવાનો પ્રયત્ન કર્યો છે ઘટોત્કચ અહીં માનવીય વર્તન આચરે છે ત્યાર પછી બીજું છે શ્રી કૃષ્ણનો સંદેશ તો તેના વિશે આપણે થોડી માહિતી જોઈએ ઘટોત્કચ શ્રી કૃષ્ણનો સંદેશો લઈને હસ્તિનાપુર આવે છે તે ધૃતરાષ્ટ્રની સભામાં શ્રી કૃષ્ણનો સંદેશો આપે છે એ રાજાઓ સાંભળો શ્રી કૃષ્ણ અંતિમ સંદેશ આચરવા યોગ્ય કર્મનું સારી રીતે આચરણ કરો સ્વજનોને રક્ષવાની ચિંતા કરો મનમાં જે ઈચ્છા હોય તે પૃથ્વી પર માણી લો અર્જુનનું રૂપ ધારણ કરેલા યમરાજ
કાલે સવારે સૂર્યના કિરણોની સાથે તમારી પાસે આવી જશે. મિત્રો, અહીં આપણે ધોરણ 10મો વિષય છે સંસ્કૃતમાં પ્રથમ સેમેસ્ટરનો પાઠ ચોથો જનાર્દનસ્ય પશ્ચિમઃ સંદેશઃ. આ પાઠના સ્વાધ્યાયનું સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 5 ની અંદર. ત્યાં સુધી આવજો.